नमस्कार दर्शक मित्रों, दूरदर्शन समाचार में आपनु स्वागत छे। शुरुआत करिए मुख्य समाचार थी। उत्तर प्रदेश ना 21मा मुख्यमंत्री तरीके युवान योगी कार्यभार संभाळता पोतानी साथे प्रदेश ना विकासनी राखे छे अपेक्षा। प्रधानमंत्री मोदी तरफ से अभिनंदन अने आशीर्वाद मेळवे छे टीम योगी आदित्यनाथ। सबका साथ सबका विकास रहेशे विकास मंत्र। देश ने आंतरराष्ट्रीय रत्न आभूषण कारोबार नु केंद्र बनावानी सरकार नी नेम। मुंबई में आंतरराष्ट्रीय रत्न आभूषण सम्मेलन नी वीडियो कॉन्फरेंसी करता मेक इन इंडिया अने स्किल इंडिया कार्यक्रमों ने परिवर्तन नी पहल गणाव्या। पारसी कौम माटे सौथी पवित्र यात्रा स्थल एवा उदवाड़ा नो विकास करवा पाछळ अंगत रुचि दाखवे छे केंद्रीय वस्त्र मंत्री स्मृति जुबेन ईरानी। जनता ने साथे राखीने तेमना गाम मा अने विस्तार मा तेमना ज हस्ते विकास कामों खातमुहूर्त थाय तेज आदर्श गाम नी ओळख गणावी। जगविख्यात भजनीक अनूप जलोटाए राजकोट ना दूरदर्शन केंद्र की मुलाकात लई कार्यक्रम निर्माण सवलत थी वाकेफ अने प्रभावित थया। सौराष्ट्र कच्छनो कला वारसो राष्ट्रीय स्तरे प्रकाश में लावा माटे मददरूप बनवा आप्युं वचन। नवोदित गायक ने कारकिर्दी माटे शॉर्टकट थी दूर रहेवा कह्युं। पर्वत ने नामे पत्थर, दरिया ने नामे पानी, इर्शाद माटे इर्शाद, ईश्वर ने बंदगी आपणी। हाँ, इर्शाद ना नामे जाणीता आपणा मूर्धन्य साहित्यकार गजलकार चीनू मोदी नु लांबी मादगी बाद निधन। गुजराती गजल ने रळियात करनार सर्जक ने प्रधानमंत्री, भाजप राष्ट्रीय अध्यक्ष, मुख्यमंत्री, प्रदेश प्रमुख सहित अग्रणीओनी हृदयपूर्वक श्रद्धांजलि। चक्कीबेन चक्कीबेन मारी साथे रमवा आवशो के नहीं। घर आंगणामां चीची करतुं नानकडुं पंखी चकली आजे मोटी मोटी इमारतो वच्चे खोवायुं छे। त्यारे लुप्त थती चकलीने बचावा 20 मार्च विश्व चकली दिवसे आवो चकलीने बचावा करिए माळानुं आयोजन। समाचार विगतवार जोईए। नाथ संप्रदायनी गोरखपीठना मठाधीश तथा सांसद योगी आदित्यनाथे उत्तर प्रदेशना मुख्यमंत्री तरीके सौगंध लीधा। त्यारे प्रधानमंत्री नरेन्द्र मोदी, भाजप प्रमुख अमित शाह सहित 1 लाखथी वधु कार्यकरो हाजर हता। आपणा मुख्यमंत्री विजय रूपाणी सहित भाजप शासित तमाम राज्यना सुकानी ऐतिहासिक शपथविधिना साक्षी बन्या हता। नायब मुख्यमंत्री तरीके दिनेश शर्मा अने केशव प्रसाद मौर्यनी शपथविधि थता राज्यना मोटा कदना प्रमाणे जवाबदारी वहेंचणीनुं मॉडल कामे लगाड्युं होवानुं जणातुं हतुं। शपथविधिना दिग्गज मेहमानोनो अखिलेश साथे आवेला मुलायमसिंह यादवे सौनुं ध्यान खेंच्युं हतुं। कुल 22 मंत्रीओनी शपथविधि योजाई गई, जेमां चूंटणी अगाउ कांग्रेस छोड़ी भाजपमां आवेला रीटा बहुगुणा जोशीनो पण समावेश थाय छे। उत्तर प्रदेशना नवनियुक्त मुख्यमंत्री योगी आदित्यनाथे लखनऊमां पोतानी प्रथम पत्रकार परिषद योजी हती। मुख्यमंत्री योगीए यूपीमां भाजपने मळेली भव्य विजय बदल जनतानो आभार मान्यो हतो अने जणाव्युं हतुं के यूपी विकासनी दौड़मां पाछळ रही गयुं छे, जेथी प्रदेशना विकास माटे अमारी सरकार आगळ वधशे। आ साथे तेमनी सरकार अने तमाम वायदाओने पूर्ण करशे अने कोई भेदभाव विना तमाम वर्गो माटे काम करवामां आवशे। महिलाओना सशक्तिकरण साथे यूपीने समृद्धि अने प्रगतिना पंथे लई जवाशे तेवो विश्वास मुख्यमंत्री योगीए दर्शाव्यो हतो। अपने इस लक्ष्य को हासिल करने के लिए हमारी सरकार भारतीय जनता पार्टी के लोक कल्याण संकल्प पत्र 2017 के किए गए सभी वायदों को पूरा करने के लिए पूरी तरह संकल्पित है। प्रधानमंत्री नरेन्द्र मोदीए जणाव्युं छे के सरकार देशने आंतरराष्ट्रीय रत्न आभूषण कारोबारनुं केन्द्र बनावा तरफ ध्यान केन्द्रित करी रही छे। प्रधानमंत्रीए रविवारे दिल्लीथी वीडियो कॉन्फरन्स द्वारा मुंबईमां आयोजित आंतरराष्ट्रीय रत्न आभूषण सम्मेलननुं संबोधन कर्युं हतुं। तेमणे संबोधन करता जणाव्युं हतुं के सरकारे मेक इन इंडिया अने स्किल इंडिया जेवा कार्यक्रमोथी देशमां परिवर्तननी पहल करी छे अने रत्न आभूषण क्षेत्र पहलनी शक्यतानुं एक महत्वपूर्ण उदाहरण छे। भारत अने पाकिस्तान लाहौर खाते सिंधु जल समझूतीना विभिन्न मुद्दे आजे वाटाघाटो करशे। भारतना सिंधु जल आयुक्त अने विदेश मंत्रालयना अधिकारी आ वार्षिक बैठक माटे भारतीय प्रतिनिधि मंडलनो हिस्सो रहेशे। सिंधु आयोगनी आ बैठक भारत द्वारा वाटाघाटो स्थगित करी देवाता निर्णयना 6 महीना बाद योजाई रही छे। पाकिस्तान स्थित आतंकवादी संगठनों द्वारा उरीमां हुमलो थया बाद भारते आ समझूती परनी वाटाघाटो स्थगित करी दीधी हती।
પાકિસ્તાનમાં બુધવારે લાપતા થયેલ દિલ્હીના હઝરત નિઝામુદ્દીન દરગાહના બે ભારતીય સૂફી આજે સ્વદેશ પરત ફરશે. આ સૂફીઓએ વિદેશમંત્રી સુષ્મા સ્વરાજ સાથે ફોન પર વાતચીત કરીને તેમની સલામતીની માહિતી આપી હતી. આ સૂફીઓના પાકિસ્તાનમાં ગુમ થયા બાદ ભારતે પાકિસ્તાન સાથે આ બાબતે તુરંત કાર્યવાહી કરવાનો આગ્રહ કર્યો હતો. વલસાડ જિલ્લાનું ઉદવાડા ગામ પ્રધાનમંત્રી સાંસદ આદર્શ ગામ યોજના હેઠળ દત્તક લેનાર વસ્ત્રમંત્રી સ્મૃતિ ઈરાની દ્વારા ત્યાં 21 જેટલા વિકાસ કાર્યોનું એક સાથે ભૂમિપૂજન કરાયું હતું. પારસી કોમ માટે સૌથી પવિત્ર યાત્રા સ્થળ ગણાતા ઉદવાડામાં માળખાગત સુવિધાઓની ખીલવણી માટે કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની ખાસ રસ દાખવી રહ્યા છે. આશરે 8.5 કરોડના ખર્ચે જેનું બાંધકામ થવાનું છે તેવા 21 કામ 6 મહિનામાં લોકાર્પણ માટે તૈયાર કરી દેવાનો લક્ષ્યાંક રખાયો છે. ઉદવાડા તળાવનું બ્યુટીફિકેશન કરવા ઉપરાંત રમતગમતના મેદાન તૈયાર કરવાની પણ યોજના છે. પ્રધાનમંત્રી મોદીની દૂરંદેશીને પ્રતાપે શરૂ થયેલી સમાજ કલ્યાણ અને ગરીબી નિવારણ માટેની યોજનાઓનો લાભ ઉઠાવવાની અપીલ ઉદવાડાવાસીઓને કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ કરી હતી. રાજકોટ ખાતે આવેલ દૂરદર્શન કેન્દ્રની પરિચય મુલાકાત માટે જગવિખ્યાત ભજનીક અનૂપ જલોટા પહોંચ્યા ત્યારે કેન્દ્ર વડા શ્વેતકેતુ વોરાએ તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. પ્રસાર ભારતીના ગવર્નિંગ બોર્ડના સભ્ય એવા અનૂપ જલોટાએ રાજકોટ કેન્દ્ર દ્વારા નિર્માણ પામતા કાર્યક્રમોની ગુણવત્તા અને વિષયવસ્તુના ખાસા વખાણ કર્યા ત્યારે હાજર કર્મચારીઓને આનંદ થયો હતો. તેમણે સ્ટુડિયો સહિતની નિર્માણ સવલત રસપૂર્વક નિહાળી ભાવિ આયોજન માટે દૂરદર્શનના છેવાડાના સ્તરે કામ કરનાર શું વિચારે છે તેનો તાગ મેળવવા કોશિશ કરી હતી. પ્રસાર ભારતીના સંચાલક મંડળમાં જોડાયા બાદ અનૂપ જલોટાની આ પહેલી રાજકોટ યાત્રા હોવાથી સૌરાષ્ટ્રની કળા સંસ્કૃતિને રાષ્ટ્રીય સ્તરે પ્રકાશમાં લાવવા ઘટતું કરવા તૈયારી દાખવી હતી. બહુ અચ્છા હૈ હમ યહાં બહુ બાર કાર્યક્રમ કરને આયે હૈ ઓર હમારે બહુ અચ્છે મિત્ર પંકજ ઉદાસ યહીં કે હૈ જિન્હોને સારી દુનિયા મેં ગઝલ ગા કે નામ કિયા હૈ તો હમકો લગતા યે હમારા હી શહેર હૈ ઓર યહાં દૂરદર્શન સેન્ટર મેં આકે મન ખુશ હો ગયા. બહુ અચ્છી તરહ યહાં કામ હો રહા હૈ. વેસ્ટર્ન મ્યુઝિક તો બહુ ખૂબસૂરત ચીજ હૈ. હમ ભી ગાતે હૈ વેસ્ટર્ન મ્યુઝિક, લેકિન વેસ્ટર્ન મ્યુઝિક કે સાથ સાથ હમે અપને ઇન્ડિયન મ્યુઝિક કા ભી ધ્યાન રખના ચાહીએ, ક્યોંકિ જબ વો દોનો મિલા કે કુછ પેશ કિયા જાયેગા તો વો બહુત ખૂબસૂરત હોગા. જો નયે સિંગર્સ ઇસ ફિલ્ડ મેં આના ચાહતે હૈ, શોર્ટકટ ના અપનાએ, મહેનત કરકે આએ, રાગ સીખે, ક્લાસિકલ સીખે તો દેર તક ચલેંગે, ક્યોંકિ જો લોગ શોર્ટકટ સે આતે હૈ ઉનકી લાઈફ મેં શોર્ટ સર્કિટ હો જાતા હૈ ઓર વો જલ્દી સે ગાયબ હો જાતે હૈ. ઇસલિયે અચ્છા હૈ કિ સહી રસ્તે આઈએ, લંબે રસ્તે આઈએ ઓર આપ લંબે સમય તક ટિકે રહેંગે. વડોદરા નજીક છાણી ખાતે યુવા ભાજપ મોરચા દ્વારા મહત્વની આયોજન બેઠક યોજાઈ હોવાથી પ્રદેશ યુવા સુકાની ડોક્ટર ઋત્વિજ પટેલની સાથે સાંસદ રંજનબેન ભટ્ટ અને મેયર ભરત ડાંગર હાજર રહ્યા હતા. 23 માર્ચના રોજ શહીદ દિનની ઉજવણી નિમિત્તે વડોદરામાં સદાય યાદગાર રહે તેવી મોટરસાયકલ યાત્રાનું આયોજન યુવા ભાજપે હાથ ધર્યું હતું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની હાજરીમાં યોજાનાર આ કૂચને વિરાટ કદ પ્રદાન કરવા માટે 8 જિલ્લામાંથી 15,000 યુવાનો પોતાની બાઇક સાથે વડોદરા પહોંચવાના છે. મધ્ય ગુજરાતને ધ્યાનમાં રાખી યુવા ભાજપે હાથ ધરેલું આ આયોજન અત્યાર સુધીમાં સૌથી મોટું બની રહેશે. રાજકારણમાં નવા નવા યુવાનો રૂચિ લેતા થાય અને ભાજપને સમયદાન કરે તેવી વ્યૂહરચના ગુજરાતમાં સફળ થતી જણાય છે. આગામી 23 માર્ચે નવસારી જિલ્લાના બિલીમોરા ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં યોજાનાર શહીદ દિનની ઉજવણી કાર્યક્રમ સંદર્ભે ભાજપ પ્રદેશ પ્રમુખ દ્વારા નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાના યુવાનોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમની રૂપરેખા આપવામાં આવી હતી. શહીદ દિનની ઉજવણીમાં ગુજરાતભરમાંથી 15,000 વધુ લોકો ભાગ લેશે. વેરાવળ પ્રભાસ પાટણ સોમનાથના જીવાદોરી સમાન જોડિયા રસ્તાના નવીનીકરણ માટે રૂપાણી સરકારના વરિષ્ઠ મંત્રી અને ગીર સોમનાથના ધારાસભ્ય જસા બારડના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી ગટર યોજના અંતર્ગત વેરાવળથી સોમનાથ સુધીનો રસ્તો બિસ્માર બની ગયો હતો, જેને લઈને આમ જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. હવે વેરાવળથી સોમનાથનો અંદાજે 10 કિલોમીટરનો રસ્તો 4.60 કરોડના ખર્ચે નિર્માણ પામશે. આ કાર્ય અંદાજે 3-1 માસમાં પૂરું કરવામાં આવશે. આપણા ઘર આંગણે વહેલી સવારથી ચકલીઓની ચી ચી કરતો કલરવ હવે ઓછો થતો જાય છે. છતાંય લુપ્ત થતી ચકલીની પ્રજાતિને બચાવવા અપીલ કરતી સંસ્થાઓ આજે આ ભગીરથ કાર્ય કરીને ચકલી બચાવો ઝુંબેશ ચલાવી રહી છે.
માત્ર આપણા દેશનું જ નહીં પણ વિશ્વભરમાં સૌથી વધુ જોવા મળતું અને માનવ વસ્તી સાથે હળીમળી ગયેલું સૌથી સામાન્ય પક્ષી એટલે ચકલી. 20 માર્ચનો આ દિવસ અર્પણ કરાયો છે વિશ્વભરની ચકલીઓને. ગુજરાતના પ્રસિદ્ધ કવિ, ગઝલકાર, સાહિત્યકાર ચીનુ મોદીનું લાંબી માંદગી બાદ ગઈકાલે અવસાન થયું હતું. ગુજરાતી સાહિત્ય વિશ્વમાં તેમના નિધનથી ઘેરા શોકની લાગણી છવાઈ છે. તેમની અંતિમ ઈચ્છા મુજબ તેમનું દેહદાન કરાશે. આજે તેમના નિવાસસ્થાને તેમના અંતિમ દર્શન માટે અનેક લોકો, સાહિત્યકારો, આગેવાનો આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વિટર દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવતા જણાવ્યું હતું કે તેઓ ઉત્કૃષ્ટ કવિ અને લેખક હતા. તેમના અવસાનથી ગુજરાતી સાહિત્યને મોટી ખોટ પડી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે પણ ટ્વિટર દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવતા જણાવ્યું હતું કે ગુજરાતી સાહિત્યના આ કવિ અને સાહિત્યકારના અવસાનથી ગુજરાતને મોટી ખોટ પડી છે. પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી અને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સદગતને શ્રદ્ધાંજલિ પાઠવી છે. માત્ર પડછાયા અને કાયા નહીં, આ રમતના દાવ સમજાયા નહીં. માત્ર પડછાયા અને કાયા નહીં, આ રમતના દાવ સમજાયા નહીં. મેં કહ્યું હું આવું તારી સાથમાં, મેં કહ્યું હું આવું તારી સાથમાં. ના કહેતા મિત્ર લજવાયા નહીં, ના કહેતા મિત્ર લજવાયા નહીં. ને ખાલીપો ભરતો હતો તું જામમાં, કે ખાલીપો ભરતો હતો તું જામમાં, કે ખાલીપો ભરતો હતો તું જામમાં. જામ સાથે જામ ટકરાયા નહીં, જામ સાથે જામ ટકરાયા નહીં. ને રૂબરૂ રહેવાનું ચાલુ રાખજે, રૂબરૂ રહેવાનું ચાલુ રાખજે, કે રૂબરૂ રહેવાનું ચાલુ રાખજે. પંથ સાથે પગ આફંટાયા નહીં, પંથ સાથે પગ આફંટાયા નહીં. ને યત્ન તારા સર્વ નિષ્ફળ થઈ ગયા, યત્ન તારા સર્વ નિષ્ફળ થઈ ગયા. સાણસામાં શ્વાસ પકડાયા નહીં, સાણસામાં શ્વાસ પકડાયા નહીં. માત્ર પડછાયા અને કાયા નહીં, આ રમતના દાવ સમજાયા નહીં. આ છેલ્લી ગઝલ છે. ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ રાંચીમાં રમાઈ રહેલી ત્રીજી ટેસ્ટ મેચના ચોથા દિવસના અંતે ઓસ્ટ્રેલિયાએ બીજી ઇનિંગમાં 2 વિકેટે 23 રન કર્યા હતા. રેનશો 7 રને અણનમ રહ્યો હતો. ડેવિડ વોર્નર 14 અને નાથન લાયનને 2 રને રવિન્દ્ર જાડેજાએ આઉટ કર્યા હતા. આ પહેલા ભારતે પ્રથમ ઇનિંગ 9 વિકેટે 603 રને ડિક્લેર કરી હતી. ચેતેશ્વર પુજારાએ 202 રન બનાવ્યા હતા. આ તેની કારકિર્દીની ત્રીજી બેવડી સદી હતી, જ્યારે ઋદ્ધિમાન સહાએ કારકિર્દીની ત્રીજી સદી ફટકારતા 117 રનની ઇનિંગ રમી હતી. ઓસ્ટ્રેલિયાની પ્રથમ ઇનિંગ 451 રનમાં ઓલઆઉટ થઈ ગઈ હતી, જેને કારણે ભારતને 152 રનની લીડ મળી હતી. ઓસ્ટ્રેલિયા હજી ભારતથી 129 રન પાછળ છે અને તેની પાસે 8 વિકેટ બાકી છે. 400થી વધુ બાઇક રાઇડર્સ પોતાની મોંઘીદાટ બાઇક લઈને ભરૂચના આંગણે આવી પહોંચ્યા હતા. રાજ્યભરમાંથી એકઠા થયેલા રાઇડર્સમાં મોટી સંખ્યામાં મહિલા રાઇડર્સ જોડાતા ગુજરાત બાઇકર્સ મીટ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જોઈએ એક ખાસ અહેવાલ. ત્યારે ભરૂચના નેશનલ હાઈવે પર આવેલા એક હોટેલ ખાતે ભરૂચ બાઇકર્સ ક્લબ દ્વારા ગુજરાત બાઇકર્સ મીટ યોજવામાં આવી હતી. આ મીટમાં રાજ્યભરમાંથી 400થી વધુ રાઇડર્સ પોતાની મોંઘીદાટ બાઇક લઈને આવી પહોંચ્યા હતા. રૂપિયા 2 લાખથી 40 લાખ સુધીની અને 200cc થી 1800cc ની બાઇકોના અવાજથી સમગ્ર હાઈવે ગુંજી ઉઠ્યો હતો. આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.